નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક આરોગ્યના વિષય ઉપર ચર્ચા કરવાના છીએ અને આપણી સાથે વૈદ્ય અને વિદુષી બંને કહી શકાય એ પ્રકારના મહાનુભાવ છે. પારુલબેન જોશી, વૈદ્ય પારુલબેન જોશી અખંડાનંદ મહાવિદ્યાલયમાં નિવૃત્ત પ્રિન્સિપાલ હતા, નિવૃત્ત પ્રિન્સિપાલ છે, અને એ આપણી સાથે વસંત ઋતુમાં ઋતુચર્યા અને ખાસ કરીને સ્ત્રીઓના આરોગ્ય વિશે એમની સાથે વાત કરશે. પારુલબેન, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. નમસ્કાર જયવંતભાઈ. હું સ્ટેટ મોડેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદ સાયન્સીસ કોલવડાના પ્રિન્સિપાલ એન્ડ સુપરિન્ટેન્ડન્ટ તરીકે નિવૃત્ત થઈ છું, અને આપણો પરિચય જે છે સાધના સાપ્તાહિકનો છે, અને એ જ પરિચય એ ખરેખર બહુ મીઠો પરિચય છે અને મને એ ગમશે, કારણ કે સાધનાને મેં હંમેશા મારો પરિવાર ગણ્યો છે. હવે આપણે ખરેખર ગુજરાત જે છે એને એમ કહેવાય કે એરિડ ઝોન છે કરીને ખરેખર બહુ અન્યાય થઈ રહ્યો છે. ગુજરાત ખરેખર એન્વાયરોન્મેન્ટલી બહુ જ સમૃદ્ધ રાજ્ય છે, અને એની અંદર 6 ઋતુઓ વર્ષ દરમિયાન હોય છે, એટલે દર 2 મહિને ઋતુ બદલાય. હવે આયુર્વેદ એટલું સરળ અને એટલું સ્પષ્ટ વિજ્ઞાન છે કે એની અંદર એમ કે મને ગરમીમાંથી ઠંડીમાં જવું છે તો સીધું ગરમીમાંથી ઠંડીમાં જો માણસ જાય તો બીમાર પડી જાય. એટલે પ્રકૃતિએ એવો વચ્ચેનો રસ્તો મૂક્યો કે ગરમીમાંથી ઠંડીમાં સીધા નહીં જવાનું, વચ્ચે બફર ઋતુ આપી. તો સૌથી પહેલા શિયાળામાંથી ઉનાળામાં, ઉનાળામાંથી શિયાળામાં, તો તમે શિયાળામાંથી ઉનાળામાં આવતા પહેલા તમારે વસંત ઋતુ આવે, અને વસંત ઋતુ પછી ગ્રીષ્મ ઋતુ આવે, પછી વર્ષા આવે, પછી શીતકાલ આવે. એટલે આ મુખ્ય 4 થઈ. હવે વચ્ચે એક પ્રાવૃત ઋતુ આવે છે, અને શિયાળાની અંદર હેમંત અને શિશિર એમ 2 ઋતુઓ આવે છે. હવે ઋતુઓની અંદર સામાન્ય આપણે વાત કરીએ તો ગરમી, ઠંડી અને ચોમાસું. હવે આ જે વસંત ઋતુ છે એના માટે પણ થોડીક શું કહેવાય કે સમાજમાં દ્વંદ્વ આપણે કહી શકીએ કે આમાં કઈ ઋતુ ગણવી. તો કે ભાઈ આપણે હોળી આવી એટલે વસંત ઋતુ આવી ગઈ. હવે હોળી આવે ફાગણ મહિનામાં, અને આપણે જો સુશ્રુત સંહિતા પ્રમાણે ચાલીએ તો એની અંદર ચૈત્ર અને વૈશાખ મહિના જે છે એ વસંત ઋતુ માટે બતાડ્યા છે. એટલે જો સરળ વાત કરીએ, એક સામાન્ય માણસ સમજી શકે એવી ભાષામાં વાત કરીએ તો આપણે વર્ષ દરમિયાન 4 નવરાત્રી આવે. એ 4 મુખ્ય સિઝન પ્રમાણેના 4 નવરાત્રી છે. ચૈત્રી નવરાત્રી, ચૈત્રી એકમ જે છે આપણે ગુડી પડવો કહીએ, એ વસંત ઋતુમાં છે. અને એટલે ચૈત્રી પડવેથી આપણે આંબાના મોર એને ધરાવીએ માતાજીને. આંબાના મોર ધરાવવાના કારણ કે આંબ્ર વૃક્ષ એ વસંત વૃક્ષ છે, વસંત ઋતુનો છડીદાર છે. હવે બીજો છડીદાર આપણા ગુજરાતની અંદર જે છે એ કિમશુક પુષ્પ. કિમશુક એટલે થોડુંક સંસ્કૃત નામો વધારે હોઠે ચડી ગયા છે. એટલે કિમશુક પલાશ, ખાખરો, એના જે ફૂલ છે કેસુડો, કેસુડો એટલે કિમશુક પુષ્પનું આવવું એટલે વસંત આગમન સૂચક થયું. હવે કિમશુક પુષ્પનું આવવું એટલે આપણને ખબર પડે, દૂરથી જ જોઈને આપણને ખ્યાલ આવી જાય કે આને ફૂલ આવ્યા, અને એટલે આપણે વસંત પરિચર્યાનું પાલન ચાલુ કરીએ. તો વસંત પરિચર્યાનું પાલન કેમ કરવાનું? તો વસંત ઋતુની અંદર શિયાળામાં જે આપણા શરીરમાં કફ જામ્યો હતો, કારણ કે આપણે ઠંડીમાં હતા અને હવે બહાર વાતાવરણમાં ગરમી છે, એટલે શરીરમાં જે કફ જામ્યો તે કફ ધીરે ધીરે પીગળવા માંડે, અને પીગળીને પછી જે છે એ આપણે શરીરમાં છૂટો પડવા લાગે, અને જેમ જેમ છૂટો પડતો જાય એમ એમ કફના વિકારો આપણને જોવા મળે. હવે એવી વખતે જો આપણે શરીરને ધ્યાનમાં રાખીને વૃક્ષ પદાર્થનું સેવન કરીએ, અથવા તો આપણે વ્યાયામ પૂરતા પ્રમાણમાં કરીએ, અથવા આપણે ધ્યાન રાખીએ કે આપણે જે ખોરાક લઈએ છીએ એમાં આપણને પેટ ભરીને ન ખાવું. એટલે વૃક્ષ આહાર, લઘુ આહાર. લઘુની અંદર માત્રા લઘુ અને ગુણ લઘુ એમ 2 રીતે થાય. તો માત્રા લઘુ એટલે પ્રમાણમાં ઓછું, અને ગુણ લઘુ એટલે કે મમરા છે, ધાણી છે, ખજૂર છે. એ જે હવે ખજૂર ફળ છે ખરેખર, તો ફળ જે છે એ આમ સામાન્ય રીતે એવું કહેવાય કે ફળ જે છે એ પચવામાં ભારે હોય.
પણ ખજૂરની વિશેષતા એ છે કે એ શરીરમાં બધું પોષણ તો આપે છે, સરળતાથી પચે છે, અને ખાસ કરીને ફ્રુક્ટોઝ લેવલ એનામાં વધારે હોય ને લીવર માટે બહુ સારું છે. હવે જે અચ્છા. કઈ વસ્તુ લીવર માટે સારી છે એ પાચન સુધારે છે. હમ પાચન સુધારે એટલે કફ જે છે એને જામવા ના દે, એટલે કફ જામે નહીં, અને કફ જામે ને નુકસાન ન કરી શકે એવી સ્થિતિ ઊભી કરવી, એને આપણે કહીએ વસંત પરિચર્યા. બીજું શું ધ્યાન રાખીશું આપણે, તો કે ભાઈ તડકો જે છે એ શરીર માટે જરૂરી છે, બધા માનીએ છીએ આપણે. વસંતનો તડકો જે છે એ બહુ જ માફક આવે છે, કારણ કે એટલું તીક્ષ્ણ એ ગરમી નથી હોતી. એટલે સવારના ટાઈમે સામાન્ય રીતે ગરમીમાં આપણે જઈશું તો 8, 8:30 થતામાં તો ગરમી સહન નહીં થાય, હમ પણ વસંતકાળની અંદર તમે 10, 11 સુધી ગરમી સહન કરી શકો એવી સ્થિતિ હશે. તો હમ એ સ્થિતિની અંદર આપણે બહાર રહીને વ્યાયામ કરીએ. હવે વ્યાયામ માટે પણ પાછો એક નિયમ છે ભાઈ જયવંતભાઈ, કે હમ આપણે પરસેવો થાય એટલે બધા શું કરે, પરસેવો થયો બસ પૂરતો થઈ ગયો વ્યાયામ, એવું નથી. વ્યાયામ જ્યારે અડધે પહોંચીએ આપણે, ત્યારે એની અંદર આપણા શરીરમાં પરસેવો થાય. એ હમ હમ પરસેવો થયા પછી આપણે જેટલો વ્યાયામ કર્યો હતો એટલો જ વ્યાયામ આપણે કરીએ તો એ વ્યાયામ બરાબર થયો કહેવાય, અને તો શરીરમાં લાઘવ ઉત્પન્ન કરે, એટલે શરીરમાં જે ભારેપણાની ભાવના હતી કફને લીધે એ દૂર થાય. હવે કફથી થનારા રોગોને કેવી રીતે ઓળખીશું, તો કફ છે ને સામાન્ય રીતે ગળામાં છે, હમ પેટ, તમારી પાચન પહેલા નબળું પડે, પછી ગળામાં એના સિમ્ટમ્સ દેખાય, પછી ફેફસામાં દેખાય, અને છેલ્લે ચામડી ઉપર દેખાય. તો પેટમાં કેવી રીતે દેખાય, તો સૌથી પહેલા તમને ખાવાની ઈચ્છા નહીં થાય, એમ થાય કે નહીં ભૂખ નથી લાગતી, અથવા તો મોંમાંથી લાળ આવે, અથવા હમ મોઢું બેસ્વાદ થઈ જાય. હવે બેસ્વાદ થાય, કફને લીધે બેસ્વાદ થાય તો કેવું થાય, તો એ ગળપણ મોઢામાં ગળ્યો સ્વાદ રહે, એટલે અચ્છા. માણસ કે મને ડાયાબિટીસ થઈ ગયો, એવું હમ નથી હોતું. હમ હમ મોઢામાં ગળ્યો સ્વાદ આવે એટલે ડાયાબિટીસ થયો એવું નથી. મોઢામાં ગળ્યો સ્વાદ આવે એનો મતલબ એ થયો કે તમારું પાચન નબળું પડ્યું છે, અને પાચન નબળું પડ્યું છે તો તમારે હમણાં ગરમ પાણી પી લેવાનું, એટલે મોઢાનો સ્વાદ જે છે એ નોર્મલ થઈ જશે. અને પછી તમારે થોડુંક પેય દ્રવ્ય વધારે લઈને સંસર્જન ક્રમપૂર્વક, એટલે ધીમે ધીમે, જેમ આપણે ઉપવાસ કર્યા નવરાત્રિના ને ધીરે ધીરે ફરી પાછા ડાયટ પર આવી, એવી રીતે ડાયટ પર આવો તો પછી કફથી થનારા રોગો થતા નથી હોતા. એટલે ભૂખ ન લાગે, મોઢામાં ગળપણ આવે, મોંમાંથી લાળ વધારે આવે, મોઢું લીપાઈ ગયું હોય એવું ફીલ થાય, એટલે ચિકાશ બહુ લાગે. એ તમે જોજો ઘણી વાર લોકો, ખાસ કરીને જે તમાકુ ખાવા વાળા છે, એ લોકો થૂક થૂક બહુ કરે. એટલે થૂકે એટલા માટે કેમ કે મોઢાની અંદર એ લોકોને કફ લીપાઈ જાય. થૂકવાનું નથી, ગરમ હમ પાણી પીવાનું છે, એટલે સરળતાથી પચી જાય, અને પચી જાય તો થૂકવાની ઈચ્છા નહીં થાય. હમ વધારે પડતું થૂકવાની ઈચ્છા થવી એ અમારા પ્રમાણે સારું લક્ષણ નથી. હમ એટલે હમ એ થૂકવાની ઈચ્છા થાય એના કરતાં ગરમ પાણી પીવું વધારે સારું છે. હમ બીજી વાત એ છે કે તમને ગળામાં ખરાશ આવે, અવાજ તમારો થોડો બગડી જાય, થોડો અવાજ ભારે લાગે, આળસ આવે, કામ કરવાની ઉત્સાહ હોવો જોઈએ, કે કરવું છે એવી ઈચ્છા ન થવી, સુઈ રહેવું, વધારે પડતી ઊંઘ લેવી, અથવા તો ઊંઘ આવવી વધારે પડતી, આવી હમ સ્થિતિ આવે તો તરત સમજી જવું જોઈએ કે કફ બગડ્યો છે અને વધ્યો છે, તો તરત જ આપણે ખાવામાં સાચવવું જોઈએ. લોકો સામે તે શીંગ ખાય, હું આવી જે વ્યક્તિઓ છે એને કહીશ કે તમે દાળિયા ખાઓ, દાળિયા બહુ સારા છે. હમ અને છેલ્લે છે તે ખંજવાળ આવવી, બહેનોની અંદર સફેદ પાણીની સમસ્યા આપણે વધારે જોવા મળે છે, અને સામાન્ય રીતે નાના બાળક હોય કે મોટા હોય, એને જ્યારે કફ દોષ બહુ વધી જાય તો એની અંદર તમને જોવા મળે કે એને ખંજવાળ આવે છે શરીર પર, એટલે એવું માની લે છે કે મને સ્કિન ડિઝીઝ થઈ ગયો છે. એ ગરમ પાણી પીવાથી કંટ્રોલમાં આવી જાય. એક વાત જે કરવા જેવી છે એ છે કે દિનચર્યા જે અમારી દિવસ દરમિયાન જે કરવાના કામો છે કે જેને લીધે આપણી તબિયત સારી રહે, એની અંદર જ્યારે સવારે ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે, દાંતણ કર્યું, પછી ઉલ ઉતારી એ વખતે ગળામાં રાત્રિ દરમિયાન જે કફ જામ્યો હતો એ કફ આપણે કાઢવાની કોશિશ કરીએ છીએ. આ નોર્મલ રૂટીન છે. વસંતકાળની અંદર શું કરવાનું છે, પાણી ગરમ કરી એમાં થોડું નમક નાખી, એ જે નમકવાળું પાણી છે એને ગળામાં ભરી અને આ રીતે ગળું કરી
અને ગળામાં એનો શેક કરવાનો છે. એ થઈ ગયા પછી એ મીઠા વાળું જે પાણી છે એ એક મોટા ગ્લાસ જેટલું, એટલે લગભગ ગણો તમે 1.5 ટમ્બલર જેટલું, આપણે જે મોટા મગ હોય છે કોફી મગ, એવા 1.5 મગ જેટલું આપણે એ પાણી પીવાનું છે. એ પીધા પછી બીજા બધા રૂટીન કામ છે કે વ્યાયામ કરો તમે, કે એક્સરસાઇઝ કરો, કે જોગિંગ માટે જાઓ, કે આસન કરો, કે જે કંઈ કરતા હોય એ બધું કરો તમે અડધો કલાક. એટલામાં એ પાણી પેટમાં જઈને ત્યાં નીચેની સાઈડે, જો પિત્ત પ્રકૃતિ હશે તો નીચેની સાઈડે જાણા વાટે નીકળી જશે, કફ પ્રકૃતિ હશે તો ગળા વાટે નીકળી જશે. એ રીતે કફ ગળામાંથી દૂર થશે તો આપણે વસંત કાલ જન્ય જે કફજ વ્યાધિ છે એનાથી આપણી જાતને બચાવી શકીશું. અત્યારે જેટલી પણ આયુર્વેદની હોસ્પિટલો છે સરકારી, ત્યાં બધે જ આપણને મળશે વાસંતિક વમન. તો એ જો નિષ્ણાત ડોક્ટર હોય અને આપણે તંદુરસ્ત હોઈએ તો વાસંતિક વમન કરાવવા જેવી પ્રક્રિયા છે. પારુલબેન, હવે આપણે એક પ્રશ્ન લઈએ છીએ. એક પ્રશ્ન એવો છે કે અત્યારે ઘણા બધાને ઉધરસની સમસ્યા જોવા મળે છે, અને એમાં ખાસ કરીને એના જે ઉપાયો હોય છે તો ઘણીવાર કહે છે કે ભાઈ આ સૂંઠ કે મરી કે એનો એ લેવાથી ગરમી અંદર એસિડિટી થતી હોય છે. તો એવા લોકો જે હોય જેને આવી દવા લેવાથી એસિડિટી થતી હોય, તો એના માટે ઉધરસનો ઉપાય શું છે? સામાન્ય રીતે ઉધરસની અંદર અમે લોકો જો આવી તકલીફ થતી હોય તો, અને સૂંઠ અને મરી એને લેવા હોય તો એક ભાગ સૂંઠ, એક ભાગ મરી, એક ભાગ જેઠીમધનો પાવડર, એની ગોળમાં ગોળી કરી એ ચાવીને ખાઈ છે. હવે માની લો કે એને ગોળ નથી ભાવતો તો મધની અંદર મિક્સ કરીને લઈ લે. મધ એ વસંત ઋતુની અંદર બહુ જ મહત્વનું છે, પણ મધ ચોખ્ખું હોવા બાબત લોકોને શંકા બહુ હોય છે. આપણું ફોરેસ્ટ ખાતાનું મધ નીવડેલું છે, ગુજરાત સરકારનું જે ફોરેસ્ટ ખાતું છે, જંગલ ખાતું, એનું મધ ધન્વંતરી મધ જે છે એ નીવડેલું મધ છે, અને એ મધ નિર્ભયતાથી વાપરી શકાય. એટલે મધની અંદર આ પાવડર મિક્સ કરીને લે તો પણ સારું છે. એક શ્લોક કહીશું, વાસાયમ વિદ્યમાનાયામ આશાયમ જીવિતસ્ય ચ રક્તપિત્તી ક્ષયી કાશી કિમર્થમ અવસીદતી. એટલે જેને રક્તપિત્ત એટલે નાકમાંથી, ગળામાંથી, પેશાબમાંથી, સંડાસમાંથી લોહી જતું હોય અને રોગ પકડાતો ન હોય તો એને અમે રક્તપિત્ત રોગ કહીએ છીએ. ઘણી વાર તો ચામડીમાંથી, અને મેં એવા પેશન્ટ જોયા છે, બાળક પણ અને મોટા પણ, કે ચામડીમાંથી લોહી નીકળે એટલે રક્તપિત્ત. પછી ક્ષય એટલે આપણું જે ટ્યુબરક્યુલોસિસ છે એના કરતા પણ ભયંકર રોગ છે ક્ષય રોગ. અને પછી આવે કાસ રોગ, તમે જેની વાત કરીએ. કોઈ પણ પ્રકારની ઉધરસ હોય તો અરડુસી જે છે એ એનું આપણે કહીએ કે રામબાણ ઇલાજ છે અરડુસી. એટલે એ અરડુસીના પાન ધોઈને પણ ખાઈ શકાય, અરડુસીનો પાવડર મળતો હોય. અને હવે તો તમે માનશો નહીં જયવંતભાઈ, કે જે લોકોની ગેલેરી હોય ને, હવે તો બાલ્કની નથી હોતી, હવે તો જે નવા મકાનો આવ્યા છે એમાં તો પેલું જ આવી જાય છે સીધું, તો એ બારી પાસે એ લોકો અરડુસી ઉગાડે છે કુંડામાં. અને એ અરડુસી એટલે હવે તો ઘરે ઘરે અરડુસીઓ મળતી થઈ ગઈ છે. અને અરડુસી જેવું કોઈ ઉપકારક દ્રવ્ય અત્યારના સમયમાં જયારે આટલું બધું પોલ્યુશન છે વાતાવરણમાં, ત્યારે અરડુસી બહુ જ ઉપકારક છે. એટલે વસંતકાળની અંદર એક પોઈન્ટ જે મારે એડ કરવો છે ફ્યુમિગેશન બહુ જરૂરી છે. કારણ કે મચ્છર પછી મશી એ બહુ જોવા મળે છે. તો આપણા વડીલોને આ વાતની ખબર હતી, એટલે વસંત ઋતુ શરૂ થાય એ પહેલા એ લોકોએ માસ ફ્યુમિગેશન કરાવ્યું હોલિકા દહન દ્વારા. અને એને એવી સરસ વાર્તા સાથે જોડી દીધું કે બધા હોંશે હોંશે ત્યાં જાય. અને ત્યાં આગળ, અને તમે માનશો ને કે એની અંદર જે આપણે શ્રીફળ ફેંકીએ છીએ એ શ્રીફળ પછી આખું અંદર સીજીને બહાર નીકળે, તો એને ફોલીને અંદરથી જે કોપરું નીકળે છે એ કોપરું ગોળ સાથે ખાઓ તો એના જેવી તાકાતવાળી બીજી કોઈ વસ્તુ નથી. એટલે આ બધું જે આપણું આયુર્વેદ છે એ એટલું બધું જીવન સાથે વણી કાઢ્યું હતું આપણા વડીલોએ, કે ખરેખર એમ થાય કે આપણે નસીબદાર છીએ કે આપણે આવા વડીલોના સંતાનો છીએ. અને હું અને અમારા દર્શકો એ પણ નસીબદાર છે કે તમારા જેવા અનુભવી વૈદ્ય આજે આટલી સરસ વાત કરી. પારુલબેન, ખૂબ ખૂબ આભાર. આપણે મળતા રહેશું, આવા કઈ ને કઈ વિષય ઉપર ચર્ચા કરતા રહેશું. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર જયવંતભાઈ. ધન્યવાદ. નમસ્કાર. નમસ્કાર.